नमस्कार मित्रों, तो स्वागत है मारी यूट्यूब चैनल झोपड़ी में। जो मित्रों तो तमे मारी चैनल में न हो तो चैनल ने सब्सक्राइब कर दीजिए। राज्यना हालना वरसादे विराम लीधो है, साथे ज गरमी पण वधी रही है। गरमीनो पारो ओछो चढ़्यो है, त्यार अमुक विस्तारों में हळवा वरसादनी झापटा पण पड्यो है। एवामां हवामान विभाग आगामी 5 दिवस सामान्यथी लईने मध्य वरसाद पड़वानी आगाही करी है। मित्रों आगामी 8 અને 9 તારીખમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે। મિત્રો પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર સિસ્ટમ બનવાને કારણે વરસાદનું જોર ઘટશે અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે 11 સપ્ટેમ્બરથી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે। આઈએમડી અનુસાર 6-7 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં ફરી એકવાર સાયક્લોનિક સર્ક્યુલેશન થવાની સંભાવના છે। પશ્ચિમ બંગાળના ઓડિશા અને ઝારખંડ સહિત ઘણા રાજ્યોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળી શકે છે, જેના કારણે આ સ્થળોને વરસાદની સંભાવના છે। મિત્રો જો કે 15 સપ્ટેમ્બરથી વરસાદની સિઝન પૂર્ણ થવા રહી છે, તેમ છતાં આંબાલાલ પટેલ આગામી 2 દિવસમાં વરસાદની આગાહી કરી છે। બીજી બાજુ વાત કરીએ તો રાજ્યમાં હાલ કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી।